ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. આપણું 17મું ચેપ્ટર જે છે તેની શરૂઆત આપણે કરી દીધી હતી, બરાબર. તો એની અંદર જો આપણે આગળ ટોપિક જોવાના છીએ, તો આપણે આજે જોવાના છે તે વૃક્ષોનો તાજ અથવા તો મુંગટ. ઓકે, તો વૃક્ષોનો તાજ કોને કહેવાય અથવા તો એનો મુંગટ જે છે તે કોને કહેવાય તેની વાત કરીએ આપણે. તો આપણે પ્રકાંડ જે છે, બરાબર છે, તેની ઉપરની જે ડાળીવાળો જે ભાગ હોય, બરાબર, તો તે ભાગને શું કહેવાય? વૃક્ષનો તાજ અથવા તો મુંગટ કહેવાય. ક્ષુપ છે, વૃક્ષ છે, એ બધી વનસ્પતિઓમાં પ્રકાંડની ઉપરથી ડાળીઓ હોય ને, આપણે છઠ્ઠા ધોરણમાં એનું વર્ગીકરણ જે છે છોડ, ક્ષુપ અને વૃક્ષ એના વિશે શીખી ગયેલા છીએ, એટલે આપણને ખ્યાલ છે. ઓકે, તો પ્રકાંડની ઉપરના ડાળીની ઉપરવાળો જે ભાગ જે છે, બરાબર છે, વૃક્ષોનો, તેને શું કહેવાય? વૃક્ષોનો તાજ અથવા તો એનો મુંગટ કહેવાય. હવે ઘણા બધા વૃક્ષો હોય, બરાબર છે, જંગલમાં તમે જાઓ તો બધાની લંબાઈ જે છે, બરાબર, તેમાં ફેર હોય. ઓકે, અથવા તો પછી આખું જો ઘટાદાર વૃક્ષ હોય, બરાબર, તમે કબીર વડ જાઓ તો કેટલા બધા વડ, બરાબર છે ને, તમને આખું એ ભાગ પર જાઓ, તમે બપરિયામાં જાઓ તો પણ તમને એવું નહીં લાગે કે તાપ લાગે, નહીં લાગે. એટલે એવા ઘટાદાર વૃક્ષો જે હોય, બરાબર, તો તેની જે ડાળીઓ જે છે તાખી આમ ફેલાયેલી હોય, તો જે નાના જે છોડની લંબાઈ ઓછી છે, બરાબર, તો તેવી જે ડાળીઓ છે તેની પણ આખું ફરતે જે છે તે એ પોતાનું ડાળીઓ જે છે તે ફેલાવી દે, બરાબર છે, અને છૈડો આપી દે, તો એને શું કહેવાય? છાયા કહેવાય, બરાબર. એટલે વૃક્ષની આપણે કશે જતા હોય ને ઘટાદાર વૃક્ષની નીચે ગામમાં પાદરે હોય તો આપણે બેસીએ તો આપણને તડકો નહીં લાગે ને, કેમ? ડાળીએ જે ઘટાદાર વૃક્ષ હોય, બરાબર છે, તો છત્રછાયા પ્રદાન કરે ને વૃક્ષો આપણને, બરાબર, તો એને શું કહેવાય? વૃક્ષની છાયા કહેવાય. ઓકે, તો પ્રોફેસર અહમદ જે છે તે બાળકોને જુદા જુદા વૃક્ષો જે છે તેના આકાર કેવા છે એ જોવાનું કહે, ઉપર જોવાનું કહે, એટલે એ લોકોને પેલું દેખાય, બરાબર છે. તો તમને લોકોને ખ્યાલ હોય તો જે મુંગટ જે છે, તાજ જે છે વૃક્ષોનો, તે કેવા હોય? જુદા જુદા આકારના હોય અને જુદા જુદા કદના હોય, બરાબર છે. જુદા જુદા આકાર અને જુદા જુદા કદના હોય, તેને શું કહેવાય? વાનસ્પતિક સમૂહો કહેવાય. તમને પૂછાય વાનસ્પતિક સમૂહો કોને કહેવાય? તો શું લખવાનું? કે ભાઈ વૃક્ષોના કદ જે છે તે અને આકાર જે છે, બરાબર, એના તાજનો, મુંગટનો, તે કેવા હોય? જુદા જુદા કદના અને વિવિધ આકારના જોવાના મળે છે. અને એ કેવા હોય? આડી અને ઊભી હરોળમાં જોવાના મળે તમને. વૃક્ષો એ જે રોપેલા હોય, બરાબર છે, તો આડી અને ઊભી હરોળમાં તમને રોપેલા જોવાના મળે, તો તેને શું કહેવાય? વાનસ્પતિક સમૂહો કહેવાય છે. ઓકે, તો આ જે વાનસ્પતિક સમૂહો જે છે તમને બુકની અંદર વૃક્ષોના તાજ જે છે એટલે મુંગટ છે તેના પ્રકાર બતાવેલા છે. હવે માની લો કે સરુનું ઝાડ હોય, બરાબર છે, તો કેવું એમ સીધું હોય. પછી તમે ક્રિસમસ ટ્રી જો તો કેવું એમ ઢોળાળવાળું હોય, શંકુ આકારનું હોય. એની જ જગ્યાએ તમે કોઈ લીમડા કે વડ કે પીપળાનું જો તો કેવું આખું એમ ઘટાદાર હોય ને, અર્ધ વર્તુળાકાર જેવું. હવે માની લો કે ક્રિસમસ ટ્રી જે છે તો તે તો આવી રીતે હોય ને. જ્યારે તમારો ઘટાદાર લીમડો કે પીપળો હોય તો તેનો મુંગટ જે છે, છાજ જે છે, બરાબર છે, તે તમને આવી રીતે જોવાનો મળે, બરાબર ને, અર્ધ વર્તુળાકાર છે, બરાબર છે. ત્યાર પછી એના કરતાં થોડા સાગ છે, બરાબર છે, એ હોય તો તમને થોડું એનાથી આમ ઓછું જોવાનું મળે. એટલે દરેક વૃક્ષો જે છે જુદા જુદા, તમે વડ લેવ, લીમડો લેવ, પીપળો લેવ, આંબો, બરાબર છે, સાગ, સાલ, નીલગીરીનું પતલું હોય, બરાબર છે, તો આવી રીતે હોય નીલગીરીનું, બરાબર. તો બધા દરેક વૃક્ષો જે છે તેના તાજ જે છે તે કેવા હોય? અલગ અલગ આકારના જોવાના મળે છે. તમને ટેક્સ્ટબુકની અંદર પણ એની આકૃતિ જે છે તે બતાવેલી છે જુદા જુદા વૃક્ષોના તાજની. ઓકે, તો હવે જંગલ જે છે તેનું સ્તર જે છે તે કઈ રીતે બને તો તેની વાત કરીએ આપણે, બરાબર છે. તો આ જે સૌથી પહેલાં કેવા મોટા જે ઘટાદાર વૃક્ષો છે તેની વાત કરીએ તો વિશાળ અને લાંબા વૃક્ષો જે છે તે સૌથી ઉપરનું સ્તર, બરાબર છે.
ત્યાર પછીનું સ્તર કયું આવે? શુકનું. આપણે જે વિવિધ એના પ્રકાર પાડેલા ને તેની જ વાત છે. તો કે સૌથી મોટા અને વિશાળ જે કદમાં હોય તે કોણ હોય? તો કે ભાઈ વૃક્ષ હોય. જંગલમાં તો દરેક પ્રકારની વનસ્પતિ જોવાની મળે, વેલા, છોડ, ક્ષુપ, વૃક્ષપ્રસારી, બરાબર છે. ત્યાર પછીનું જે સ્તર છે તે કયું છે? ક્ષુપ છે, બરાબર છે. અને ત્યાર પછીનું જે લાંબુ અને ઘણા નાના છોડવા હોય તે સૌથી નીચેનું સ્તર બનાવે છે. અને ત્યાર પછી આખા ઘાસ ને એવું બધું પણ ઉગી નીકળેલું હોય, બરાબર છે. તમે આગળ શરૂઆતમાં આપણે જોયું કે આખી બધી તમને શું કહેવાય, જમીન જે છે તે તો તમને દેખાતી જ નહીં હતી એ લોકોને. જ્યારે એ લોકો જંગલ પર શરૂઆત કરી ચડવાની ત્યારે શરૂઆતમાં જોયું ને આપણે કેમ કે બધી જગ્યાએ કેવું હતું કે વૃક્ષોના સુકાયેલા પાંદડા પડેલા હોય, કે ફૂલો પડેલા હોય, બરાબર છે. આવી રીતે નીચે ઘાસ હોય. એટલે જે એકચ્યુઅલ ભૂમિ જે છે, ઘેરા રંગનું સ્તર જમીનનું, તે તો બહુ ઓછું જોવાનું મળતું હતું જંગલોમાં. ઓકે, ત્યાર પછી એ લોકો હજુ આગળ જાય છે, બરાબર છે. તો બુઝો જે છે તે પ્રોફેસર અહમદને એવો સવાલ પૂછે કે શું આ જંગલની અંદર એક જ પ્રકારના વૃક્ષો જોવા મળે છે? તો પ્રોફેસર અહમદે કીધું કે ના, એવું હોતું નથી. દરેક પ્રકારના વૃક્ષો જે છે તે જંગલની અંદર જોવાના મળતા હોય છે. તો વિવિધ પ્રકારની પર્યાવરણીય પરિસ્થિતિ, બરાબર છે. ત્યાં જે પ્રકારની પર્યાવરણ હોય તે પ્રકારમાં જે વૃક્ષો જે છે, વનસ્પતિ છે કે છોડ છે, બરાબર છે, તેને એ વાતાવરણ જે છે તે અનુકૂળ આવતું હોય તે બધી જ વનસ્પતિઓ એ જંગલની અંદર હોય છે, જોવા મળે છે આપણને, બરાબર. અને દરેક વૃક્ષોમાં વિવિધતાઓ પણ જોવા મળતી હોય છે. અને તે રીતે દરેક જંગલોમાં પણ વિવિધતા જોવા મળે. આપણે એશિયાઈ સિંહ જે છે તે ક્યાં મળે? ગીરના જંગલોમાં જોવા મળે ને. આ ઉપરાંત સિંહ બીજે ક્યાં જોવા મળે? આફ્રિકાના જંગલોમાં જોવા મળે. બીજે કશે સિંહ જે છે તે જોવાના મળતા નથી. તમે જુદા જુદા અભયારણ્યો, કયા રાજ્યમાં કયું અભયારણ્ય આવેલું છે તેના વિશે તમે કદાચ એસએસની અંદર શીખતા હશો એટલે તમને ખ્યાલ હશે, બરાબર છે. કાઝીરંગા પણ અભયારણ્ય આવે, બરાબર છે. કાળિયારનું, એ બધું તમને ખ્યાલ છે. એસએસની અંદર તમે શીખો હશો, બરાબર છે. એટલે દરેક જગ્યાએ, દરેક જંગલોમાં પ્રાણીઓ પણ અલગ અલગ હોય છે. તમે અહીંયા સાપુતારા તરફ જાઓ તો તમને ચિત્તો જોવાનો મળે, દીપડો જોવાનો મળે, બરાબર છે. ત્યાર પછી રસ્તે જાઓ તો બધા શું કહેવાય કે રસ્તા પર તમને થોડા અંતરે દરેક પ્રાણીઓ જે છે તેના ચિત્રો લગાવેલા છે અને તમને લખેલું છે કે અહીં સાવધાન. એવી રીતે જો તમે કશે ફરવા ગયા હો સાપુતારા બાજુ તો તમે એવું નોટિસ કર્યું હોય તો તમને ખ્યાલ હશે. ઓકે, તો હવે કેટલાક બાળકો જે છે, બુઝો અને તેના ફ્રેન્ડ, બરાબર, એમાંના કેટલાક બાળકો જે છે તે ફૂલ જે છે, જે વિવિધ રંગના, બરાબર છે, તેને જોતા હતા. કે ત્યાં પતંગિયા હોય તો એને જોવામાં મશગુલ હતા. કેટલાક બાળકો તો એમ આખા વૃક્ષો કે છોડ હોય તેની ફરતે એમ આખા ગોળ ગોળ ફરીને એનું અવલોકન કરતા હતા, બરાબર છે. તો કેટલાક જે છે તે એકદમ બારીકાઈથી એને જોતા હતા. આપણે જ્યારે છઠ્ઠા ધોરણમાં શીખેલા એટલે તમે હવે કોઈ પણ વૃક્ષ જોવ તો તમને લોકોને ખ્યાલ આવી જાય કે આ છોડ છે કે પછી ક્ષુપ પ્રકારમાં આવે છે કે વૃક્ષ પ્રકારમાં આવે છે, બરાબર. તેનું તમને આઈડિયા આવી જાય. તો કેટલાક બાળકો જે છે તે એકદમ ચીવટાઈથી અને બારીકાઈથી દરેક જે વનસ્પતિ જે છે તેનું અવલોકન કરતા હતા. હવે એમાં જે છે કેટલાક જે છોડની આસપાસ જે બાળકો ફરતા હતા, ઓકે, તો તે લોકોના કપડા પર અમુક પ્રકારની એવી વનસ્પતિ જે છે તે ચોંટી જતી. તમે એવું ક્રીમ કલરનું કાંટાવાળું હોય, તમે સેતુર કોઈ જોયા છે? સેતુર, તો સેતુર જે છે ને તેવું જ સેમ આવે, બરાબર છે, પણ ક્રીમ કલરનું આવે. હવે સુકાઈ જાય ને પછી આપણે એને હાથમાં પકડીને કોઈના પર એમ મારીએ ને તો એ કપડા સાથે ચોંટી જાય, બરાબર છે. એને કંઈક ગાડરીએ કૂતરું કે એવું કંઈક કહેવાતું છે, બરાબર. દેશી ભાષામાં શું કહેવાય તે મને નથી ખ્યાલ. તો એવું પણ એ લોકોને આગળ જોવાનું મળ્યું. એ શું છે? એક પ્રકારના બીજ જ છે, બરાબર. તો આવી રીતે પણ બીજનો ફેલાવો થાય અને તે જગ્યા પર વનસ્પતિ જે છે તે ઉગી શકે. તો ત્યાર ઉપરાંત એ લોકોએ બીજા બધા ઘણા કીટકો પણ જોયા. પતંગિયા, બરાબર છે, ખિસકોલી, કીડી,
અને અન્ય જીવજંતુઓ. તો તે બધાનું એ લોકોએ બારીકાઈથી અવલોકન કર્યું, બરાબર છે. ત્યાર પછી વૃક્ષો જે છે તેના પર્ણો નીચે પડી ગયેલા છે, તો સુકાઈ ગયેલા હોય, અમુક સડી ગયેલા હોય, બરાબર છે. તો એવા બધા પણ એ લોકોએ જોયા. અને અમુક જે પેલા બાળકો હતા તે લોકોએ શું કર્યું તો કે ભાઈ આ વૃક્ષ છે કે પ્રાણીઓ જોવાના મળ્યા કે આવા બધા નાના નાના જીવજંતુઓ જોવાના મળ્યા, તો એના ચિત્ર પણ દોરવાની શરૂઆત એ લોકોએ કરી દીધી. ઓકે, તો જંગલનું જે તળિયું છે, તળિયું એટલે નીચેનો ભાગ, બરાબર છે. તો કેવું હોય તો કે ભાઈ ઘેરા રંગનું હોય, બરાબર છે. જંગલનું તળિયું જે છે તે ઘેરા રંગનું, મૃત અને સડી ગયેલા પર્ણો તેનું બનેલું હતું. ફળો હોય, બીજ હોય, અમુક ડાળીઓ જે છે તે પણ પડી ગયેલી હોય. તમે બહુ પવન આવે જોરમાં, બરાબર છે, તો અમુક વૃક્ષોની ડાળીઓ હોય, બરાબર છે, જે વિકાસ પામતા છોડને એવું હોય તો બહુ જોરમાં પવન આવતા પડી જાય કે નહીં. બહુ વરસાદ પડે, બરાબર છે, માની લો કે તમે ઘરે કોઈની ઘરે ખેતી હોય તો બહુ વરસાદ પડતો હોય કે એવું હોય તો આપણે ભાતને એવું રોપી દીધું હોય તો બધું ભાત એમ નમી જાય આખું, બરાબર છે. તો બહુ જોરમાં પવન આવતો હોય ને હોય તો પેલી જે કુંબળી ડાળીઓ ને એવું હોય ને તે પણ પડી જાય, બરાબર છે. તો આ બધી જંગલનું જે સ્તર જે છે, તળિયું જે છે તે ઘેરા રંગનું, વૃક્ષોના સડી ગયેલા પર્ણો, સૂકા પર્ણો, બરાબર છે, એની ડાળીઓ, બીજ અને નાના નાના જે છોડ હોય તેનાથી આવૃત હતું. અને સડેલા જે પદાર્થો છે, માની લો કે હવે કોઈ ફળ કેવું પડે, ફૂલ કેવું હોય ત્યાં તો કોઈ રોજ મળવા માટે જવાનું નથી કે કેર નથી કરવાનું, તો અમુક ફળને એવું જે છે તે સડી ગયેલું હોય તો તે કેવું હતું તો કે ભાઈ ભેજવાળા અને હૂંફાળા હતા. તમે કોઈ દિવસ આંબાની કેરી હોય, હવે ઉનાળામાં સિઝન શરૂ થવાની છે, બરાબર, તો કેરી અત્યારે તો ખાલી મોર આવતા હોય, બરાબર, પછી કેરી તો ક્યારે પડે જ્યારે પેલું હથિયું પડી જાય પછી આપણે કેરી પાડવાની શરૂઆત કરીએ ને એનો મતલબ શું થાય કે કેરી પાકી ગયેલી છે, ખાવા યોગ્ય છે, બરાબર. તો બહુ બધી કેરીઓ હોય તો કેરી પાડવા પહેલાં અમુક જે છે તે જાતે પડી ગયેલી હોય ને આપણી નજરમાં નહીં આવે તો એ ત્યાં જ સડીને ખોઈ જાય, એવું પણ બની શકે. એવું કદાચ તમે જોયું હશે. તો કેવું હોય તો હૂંફાળા અને ભેજવાળા હતા. કયા? એ જે સડી ગયેલા પદાર્થો જે હતા તેની વાત કરી. ઓકે, તો બાકીનું જે છે તે ત્યાર પછી આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર શીખીશું. આ સાથે હું PDF ફાઇલ મોકલીશ હોમવર્કમાં, તો તમે તમારી નોટબુકની અંદર લખી લેજો. થેન્ક યુ.